सदानंदाम्बोधि स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लाम्बोजन्माच्छदसदृश शोभक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर्जयति स हि नारायणमुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्ननाम्बुजं पूजितं सुरनरोत्तमेरमुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवाननी, श्री हरि कृष्ण महाराजनी, श्री घनश्याम महाराजनी। हेलो बधाई भक्तों ने, एथी जय स्वामी नारायण। सद्गुरु निष्कुळानंद स्वामी भक्ति निधि ग्रंथनी अंदर पद चार पछी जे पद एक स्वामी गई काले कीधु एनी अंदर कीधु के भक्ति उपर भय कोई प्रकार नो नथी। जप तप तीर्थ योग यज्ञ दान पुण्य ध्यान धारणा ने समाधि ए बधुज होय, पण जो भक्ति न होय तो बधु अधूरु छे। स्वामी के ध्यानी होय के ज्ञानी होय पण बधाई ने भक्ति नी जरूर पड़े छे। सर्वथी पर विघन बाकी बधा उपर छे पण भक्ति उपर कोई प्रकारनु विघन नथी। आवु स्वामीए गई काले आपने समझाव्यु। आगळ सद्गुरु निष्कुळानंद स्वामी कड़वू पांच एमां लखे छे, निर्विघन छे नाथनी भक्ति जी, जेमां विघन नथी एक रतीजी, समझीने करवी सदाय शुभ मतीजी, तो आवे सुख अलौकिक अतीजी। सद्गुरु निष्कुळानंद स्वामी अहीं लखे छे भगवाननी भक्ति छे निर्विघन छे, जेमां कोई प्रकारनुं विघन क्यारे आवतुं नथी। समझीने सदाय जे आ भक्तिने करे छे एक मती राखीने एने सुख अलौकिक स्वामी के आवे छे। अलौकिक सुख आवे जो भावे भक्ति भगवाननी, ते विना त्रिलोक सुख ने माने सो बामियाननी, मूर्ति मोकी मन बीजे ललचावे नहीं लगार, अन्य सुख जान्या फल अर्कना निश्चय नीरस निरधार, एम मानी माने सुख मावमा
करे भक्ति बावे सहित भक्ति विना ब्रह्म लोक लगी चाहे नहीं काई चीत। स्वामी के छे अलौकिक सुख आवे जो भावे भक्ति भगवान नी। भक्ति नी अंदर एवी ताकत छे जे भगवान स्वयं ए सुख ने आपे छे। भगवान पोतानी मूर्ति नु सुख भक्ति वाला ने आपे छे। एवु अलौकिक सुख ए भक्ति थी आवे छे के क्यारेई पण ए सुख भूलातु नथी। स्वामी कहे छे जो भक्ति जीव ने भावी जाए तो त्रण लोकना सुख छे ये कदाच एने मड़ता होय तो एने एवं लगे कि जेवी रीते म्यान तलवार विनानी म्यान मड़ी होय एवं एने लगे। त्रिलोकीनु सुख मड़े पण त्रिलोकीना सुखनी अंदर एनी क्यांय वृत्ति चोटे नहीं। जेने एक वार भगवाननी मूर्तिनु सुख ने चाख्यू छे एने क्यारेय पण भगवान सिवाय बीजे वृत्ति जाती नथी। શ્રીજી મહારાજ ગરડા પ્રથમના 44માં વચનાવૃતમાં એમ કહે છે બ્રહ્માનંદ સ્વામીને કે ભગવાનના ભક્તને તો ભગવાન સિવાય બીજે વૃત્તિ રાખવીને એ કઠણ પડે। જ્યારે સ્વામી એવું કીધું મહારાજ જગતમાં તો વૃત્તિ સહેજે રહે છે પણ તમારી મૂર્તિમાં વૃત્તિ રાખવી એ કઠણ પડે છે। અને ત્યારે શ્રીજી મહારાજે જે સ્વામીને निमित्त बनावी ने वात करी छे मारे अने तमारे जीवन अंदर विचारवा जेवी छे। महाराज के स्वामी भगवान ने भूली ने बीजू जेने रहतु होय ए भगवान नो भक्त ज नहीं, भगवान ना भक्त ने तो भगवान मा थी बीजे रहेवू कठन पड़े। पण ए भगवान ना सुखनी अनुभूति कोने थाय छे एनी माटे निष्कुळन स्वामी लखे छे अलौकिक सुख आवे। अलौकिक ભગવાનના ભજનમાં જ્યારે જીવ લાગી જાય છે ત્યારે આ લોકના જેટલા સુખ છે બધા એને ખારા લાગે છે। ગઈકાલે પૂજ્યપાદ ગુરુજી જે વૈરાગ્યનું નિરૂપણ કરતા હતા એ વૈરાગ્યની ભૂમિકા સુધી પહોંચાડવાની અંદર મદદરૂપ જો કોઈ થતું હોય તો આ ભક્તિ છે। વૈરાગ્ય કવચ છે પણ બધું જ ધર્મ હોય, વૈરાગ્ય હોય, જ્ઞાન હોય, આત્મનિષ્ઠા હોય, શ્રદ્ધા હોય એ બધાનું ફળ છેવટે મેળવવાનું ભક્તિ છે। ભક્તિ તો સાધન અને સાધ્ય બંને છે। ભક્તિ તો પામવા યોગ્ય અને માનવા યોગ્ય બંને છે એવી ભક્તિ છે। અલૌકિક સુખ આવે જો ભાવે ભક્તિ ભગવાનની તે વિના ત્રિલોક સુખને માને સો બામિયાનની। ભક્તિ ના હોય એ સિવાય ત્યાગ છે, વૈરાગ્ય છે, જ્ઞાન પણ ઘણુંય છે પણ ભક્તિ વિનાનો શોભતો નથી। તલવાર વિનાની મ્યાન હોય એ લડવું હોય ત્યારે કામ લાગે? મ્યાન બહુ સરસ છે, એટલી સુંદર છે, સોનાની ઉપર આખું કવર ચડાવેલી મ્યાન છે, ડિઝાઇને અંદર બહુ સરસ છે પણ યુદ્ધમાં કોઈ એવી સુંદર સજાવેલી મ્યાન લઈને જાય તો યુદ્ધમાં એ કામ ના લાગે। તલવાર હોય ભલે મ્યાન કદાચ સારી ન હોય, મ્યાન તૂટી ગયેલી હોય પણ તલવાર જો સારી હોય તો કામ થઈ જાય। એમ સ્વામીનું કહેવાનો અર્થ એવો છે વૈરાગ્ય હોય, જ્ઞાન હોય, ધર્મ હોય, બીજા કોઈ પણ સાધન હોય એ બધાય મ્યાનની જગ્યાએ છે અને ભક્તિ તો તલવારની જગ્યાએ છે। ભક્તિ જો ના હોય તો એકેયની શોભા નથી, એકેયની શોભા નથી। તમે જો ઘણા એટલા બધા વૈરાગ્યવાળા આ પૃથ્વી ઉપર છે એવા જેનો વૈરાગ્ય કોઈ જોવે, એનો ત્યાગ કોઈ જોવે તો એક વખત આપણું મસ્તક નમી જાય કે આનો ત્યાગ અને વૈરાગ્ય કેટલો છે, કેટલો છે। પગમાં જોડા પણ ન પહેરતા હોય, શરીર ઉપર કપડાં પણ ન રાખતા હોય, એક સ્થાનમાં રહેતા પણ ન હોય,
સારી સુવિધાઓ અને વ્યવસ્થાઓ વચ્ચે ન જીવતા હોય, જમવાનું પણ ટાને કટાને જેવું મળે એવું જમી લેતા હોય, પોતે કોઈ પણ પ્રકારની સુખ સુવિધાની વચ્ચે ન રહેતા હોય, આ બધું જ હોય, પણ ભક્તિ જો ના હોય તો સ્વામી કે એ મ્યાન તલવાર વિનાની જેમ છે એવું એ બધું શોભે. ત્રિલોકીના સુખ મળે પણ જો ભગવાનની ભક્તિ ના હોય તો એને તલવાર વિનાની મ્યાન સ્વામી કહે છે. મૂર્તિ મૂકી મન બીજે લલચાવે નહીં લગાર, અન્ય સુખ જાણ્યા ફળકના નિશ્ચય નીરસ નિરધાર. આ જગતની અંદર જેને શરીર મળ્યું છે, દેહધારી જે થયા છે, પંચ વિષય તો જે દેહધારી થાય છે એને પંચ વિષયને ગ્રહણ કરવા જ પડે છે. શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ આ પાંચ વિષયો તો કોઈ પણ આ પૃથ્વી પર આવે એને ગ્રહણ કરવા જ પડે છે. ચાહે જીવાત્મા હોય ચાહે મુક્તાત્મા હોય, ચાહે વિષય હોય ચાહે નિર્વિષય હોય, આસક્ત હોય કે અનાસક્ત હોય, રાગી હોય કે વૈરાગી હોય, જ્ઞાની હોય કે ધ્યાની હોય, સમાધિનિષ્ઠ હોય કે પછી ધારણા કરે એવો હોય, પરંતુ એને પંચ વિષયનું ગ્રહણ જ્યારે દેહધારી હોય છે, મહારાજે કહ્યું નારદ સંકાદિક જેવાને પણ પંચ વિષય જોઈએ છે. પરંતુ જે ભગવાનના મુક્તાત્મા છે, જે ભગવાનના ભક્ત છે, એના પંચ વિષયો ભગવાન સંબંધી છે, ભગવાન સંબંધી છે. એને હંમેશા વિચાર એવો રહે છે, ગમે એવું એને સુખ મળે પણ એને એમ જ વિચાર રહે છે કે આમાં જેવું સુખ છે પણ જેવું ભગવાનમાં છે એવું આમાં તો નથી. કોઈની પાસે $1,000 હોય અને એની પાસે કોઈ 5,000 રૂપિયા એને આપે, એના ખિસ્સાની અંદર મૂકવાની જગ્યા થોડીક જ છે, કાં તો 5,000 રૂપિયા મૂકી શકશે અને કાં તો $1,000 મૂકી શકશે, તો વ્યક્તિ શું પસંદ કરશે? ઓલામાં 50 નોટો હોય, આની અંદર ખાલી 10 જ નોટ હોય, પણ આ 10 નોટ મૂકવાનું પસંદ કરશે કારણ કે એની કિંમતે વધારે સમજ્યો છે. કોઈ કદાચ એમ કહેશે તમે બંને રાખો, તો પણ એવો વિચાર કરશે કે મારે સાચવવા પડે ને, તો વધારેમાં વધારે શું સાચવવું પડે? ડોલર. તમે ઇન્ડિયા ગયા હો અને ક્યાંક યાત્રામાં ગયા હો, ફરવા ગયા હો, તો તમે $2,000 વાપરવા લઈ ગયા છો, એમાંથી તમે $200 વટાવ્યા છે, તો $200ના આવ્યા ₹15,000 અને બાકીના $1,800 ખિસ્સામાં છે, તો ભલે ઓલા 15,000 છે પણ વધુમાં વધુ નજર કોની પર રાખવી પડે? 1,800 પર. વાત એવી છે, સંસારમાં છો તો સંસારની અંદર સંસારના કાર્ય તો કરવા જ પડશે. સત્સંગની અંદર અમે સંતો હોઈએ, એવા સમર્પિત ભક્તો હોય તો એને સત્સંગને અર્થે બધું જ કરવું જ પડશે, પણ જેવી રીતે ડોલર અને રૂપિયાનો ભેદ આપણને સમજાયો છે, એવી રીતે મૂર્તિ અને બીજું બધું જ છે એ બે વચ્ચેનો ભેદ જ્યારે સમજાઈ જાય ત્યારે ઓલું ગમે એટલું કરીએ ને તો એમ થાય મારા મહારાજમાં જેવું છે ને એવું આમાં નથી. મૂર્તિના સુખની અંદર કોઈ હરીફાઈ નથી, મૂર્તિના સુખની અંદર કોઈ સ્પર્ધા નથી, મૂર્તિના સુખમાં કોઈ હરીફ નથી, મૂર્તિના સુખમાં કોઈ દુશ્મન કે શત્રુ નથી, મૂર્તિના સુખને માનવાની અંદર કોઈ ક્યારેય એને લૂંટવા આવતું નથી, કોઈ લૂંટવા આવતું નથી. બાકી બધું જ હશે, આ જગતનું જેટલું કહેવાતું હશે એ બધાની અંદર કોઈ હરીફ છે, કોઈ સ્પર્ધાવાળો છે, કોઈ શત્રુ બને છે, કોઈ એમાં મિત્ર બને છે, પરંતુ એક આ મૂર્તિનું સુખ એવું છે જેના રસ્તે બહુ ખાલી છે. આપણે ઇન્ડિયાની અંદર એક્સપ્રેસ હાઈવે બન્યા છે, રેગ્યુલર હાઈવે ઉપર કોઈ જાય તો એને અમદાવાદ પહોંચતા, વડોદરાથી અમદાવાદ પહોંચતા 1.5 કલાક કે 2 કલાક થતા હોય, અને એક્સપ્રેસ હાઈવે ઉપર જાય તો 1 કલાકમાં પહોંચી જતો હોય.
એ હાઈવે એટલે જ બનાવ્યા છે કે એની ઉપર ટ્રાફિક ઓછો થાય, એની ઉપર એની ટોલ ટેક્સ ફી હોય જેના કારણે જાજા વાહનો એની ઉપર ન જાય, અને સડસડાટ કોઈ ગામડાઓ વચ્ચે આવે નહીં, સીધું એક સિટીથી બીજા સિટીને જોઈન્ટ કરે. પછી ભારતના હાઈવે છે, લોકોની માનસિકતા ગમે ત્યાં ગામડા વચ્ચે પાડી દે, લોકોની માનસિકતા છે, પણ સરકારની સુવિધા એ પ્રકારની છે. આપણે પણ એવું પસંદ કરીએ કે જો થોડાક રૂપિયા ભરીને આપણે સ્પીડમાં જઈ શકતા હોઈએ અને સીધે સીધું સિટી ટી સિટી આપણને લઈ જતો હોય તો આપણે એ જ રસ્તો પસંદ કરીએ ને, ટ્રાફિકવાળો રસ્તો પસંદ ન કરીએ. એમ મૂર્તિનો રસ્તો છે ને ટ્રાફિક વિનાનો છે, ને ટ્રાફિક જ નથી. ત્યાં આગળ કોઈ પ્રકારનો ટ્રાફિક નથી, ત્યાં આગળ કોઈ પ્રકારની વચ્ચે ઉપાધિ નથી, સીધે સીધો અહીંથી સીધું મૂર્તિ. આ પૃથ્વી લોકથી જ્યાં આગળ આપણે બેઠા છે ત્યાંથી સીધો મૂર્તિનો હાઈવે જે છે ને એની ઉપર ટ્રાફિક જ નથી, નો એક્સિડન્ટ. એક્સિડન્ટ કોઈ દી થતો નથી, કોઈ દિવસ એમાં કોઈ સ્પર્ધા થતી નથી કે આ ગાડી આગળ આ ગાડી આગળ, એમ થતું જ નથી. એવું છે, એ મૂર્તિનો હાઈવે છે. અને બાકી બધા જ હાઈવે ઉપર સતત સતત હરીફાઈ, સતત સ્પર્ધા, સતત આગળ પાછળ, સતત એક્સિડન્ટ. એક્સિડન્ટ માત્ર મૂર્તિ સિવાયના રસ્તાઓમાં રહેલા છે, મૂર્તિના રસ્તામાં એક્સિડન્ટ નથી. માટે આપણે જ્યારે પણ કોઈ જગ્યાએથી કોઈ સુખનો અનુભવ થાય, એ ચાહે કોઈ પણ પ્રકારનું સુખ હોય, સંપત્તિનું હોય, યશ કીર્તિનું હોય, કોઈ પદાર્થ આપણને મળી જાય એનું હોય, આપણું મનનું ધાર્યું થઈ જાય એવું હોય, ગમે તે હોય, ત્યારે જેમ પેલા ડોલર અને રૂપિયા વચ્ચે ભેદ રહ્યા કરે છે, એ વિચાર ક્યારેય ટળતો નથી. ભૂલી નથી જવાતું, ભૂલી નથી જવાતું કે 15,000 રૂપિયાની અંદર, 15,000 રૂપિયા જે છે એની અંદર 1500 નોટો છે, અને 1800 ડોલરમાં ખાલી 18 જ નોટો છે, પણ ઓલી 1500 નોટો સાચવવાની ઈચ્છા નથી થતી, આને સાચવવાની ઈચ્છા થાય છે. એ ભેદ રેખા કોઈ દી મટે? ઊંઘમાં હોય તો એ ભૂલી જવાય, જમતો હોય ગમે એટલું સારું જમતો હોય તો ભૂલી જાય વ્યક્તિ? ના ભૂલે, નજર ન્યા જ હોય. એમ ગમે એવું આપણે કરીએ પણ નજર ન્યા જ હોય. મહારાજે જે પંચાળાના પહેલામાં કીધું ને, બુદ્ધિવાળો છે જે વિચારને પામેલો હોય એને ભગવાનના સુખ, ભગવાનના ધામનું સુખ, ભગવાનના મુક્તોનું સુખ, આ સત્સંગનું સુખ, આપણે આ સત્સંગની સભાને મધ્ય બેઠા હોઈએ, પીવડા ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં બેઠા હોઈએ, પૂજ્યપાદ ગુરુજીની કથાવાર્તાનું રસપાન કરતા હોઈએ, ત્યારે નિર્વિકલ્પ આપણું અંતર થઈ જાય છે. એ જ ધામ, એ સુખનો જ્યારે વિચાર કરીએ, એ તો લગ્રિક સુખને ચાખું છું, દેહભાવ સહિત આ સુખને ચાખું છું, તો પણ આ સુખનું અલૌકિકપણું એટલું છે મને નિર્વિકલ્પ બનાવે છે, તો એ સુખની પાછળ જો હું પડીશ, એ ભગવાનની ભક્તિ કરવાની અંદર હું જો વધારે મસ્ત બનીશ, તો એ અલૌકિક સુખ મને આવશે, પછી આ જગતના તમામ સુખ ફીકા લાગશે. પછી આ જગતનું તમામ જે કાંઈ સારું દેખાય છે એ બધું ફીકું લાગશે. બસ સમજણ ભક્તિ દ્વારા એટલી થાય છે કે આ સારું છે પણ મારા મહારાજ જેવું નથી. ભક્તિ આ આપે છે, આ સારું છે પણ મારા મહારાજ જેવું નથી, આ બધું બહુ સારું છે પણ એ ભગવાનની મૂર્તિનું સુખ લઈએ ને ભગવાનનું ભજન કરીએ ને. મહારાજે જે વર્તાલના 16માં વચનાવૃતમાં કીધું, મહારાજના મુખના શબ્દો એટલા કેફીલા છે, મહારાજના મુખના શબ્દો એટલા મસ્તાઈવાળા છે, મહારાજના મુખના શબ્દો આપણને મૂર્તિના માર્ગે, ભક્તિના માર્ગે દીવાના બનાવી દે એવા શ્રીજી મહારાજના શબ્દો છે. શ્રીજી મહારાજ વર્તાલના 16માં એમ બોલ્યા, અમારે તો નેત્ર મીચીને ભગવાનની મૂર્તિનું ચિંતન કરીએ તેમાં જેવું સુખ છે એવું ત્રિલોકીના રાજ્યને વિશે પણ નથી, 14 લોકના રાજ્યને વિશે પણ એવું સુખ નથી. અમારે તો નેત્ર મીચીને ભગવાનની મૂર્તિનું ચિંતન કરીએ, ભક્તિ છે, ભગવાનની ભક્તિ છે, ભગવાનને જે સંભાળ્યા કરવા એનું નામ ભક્તિ છે. આપણને કોની ભક્તિ છે જેનું ચિંતન જાજુ થાય, જે તરફ ખેંચાણ આપણું જાજુ થાય, જે વિચારો આપણને જાજા થાય, એની જ આપણને ભક્તિ છે, એમાં જ આપણને ભૂરી સ્નેહ છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી કહે છે, ભગવાનની મૂર્તિને વિશે આપણું મન લગાવીએ,
જેનો મૂર્તિમાં મન લાગે છે અને બીજે ક્યાંય લલચાવાતું નથી. બાકી બધા જ ફળ એને અર્કના લાગે છે, આકડાના વૃક્ષ એના જેવા, આકડાના ફળ. આકડો કેવો, ઝેર જેવો લાગે, ઝેર જ છે ને એક પ્રકારનું. એવી રીતે એને બધા સુખ ઝેર જેવા લાગે છે. ગઈકાલ અદ્ભુત આનંદનું આખ્યાન સાંભળ્યું ને, એને બધું જ મળતું હતું. 60,000 રૂપિયા મળતા હતા, પાછળથી 2,00,000 રૂપિયા મળતા હતા, કન્યાઓ મળતી હતી, પણ એમને ભગવાનની ભક્તિ હતી એટલે બધું અર્ક જેવું લાગ્યું, અર્કના ફળ જેવું લાગ્યું. એમ માની માને સુખ માવમાં કરે ભક્તિ ભાવે સહિત, ભક્તિ વિના બ્રહ્મલોક લગે ચાહે નહીં કાંઈ ચિત. આવી રીતે જેને ભગવાનની અંદર ભક્તિ સ્વામી કે ભાવ સહિત કરતો હોય એને બ્રહ્મલોક સુધી કોઈ જગ્યાએ ચિત્ત ચોંટતું નથી, એવી ભક્તિની અંદર તાકાત છે. અને ભક્તિ એવી છે કે દરેક સામાન્ય જેવો જીવ પણ કરી શકે છે. સૌ પ્રથમ ભક્તિની શરૂઆત જપથી થાય છે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ, આ જપ, એમાં આપણી જેટલી વૃત્તિ રહે, જેટલી વાર શક્ય બને એટલા જપથી શરૂઆત કરીએ ભક્તિની. ધીરે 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 ભગવાનના સ્વરૂપને સમજતા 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 સદગુરુનો રાજીપો મેળવીને, કારણ કે ભક્તિ, ભક્તિ એ ભગવાન સ્વયં આપે છે. એટલે તો દેવાનંદ સ્વામીએ ગાયું છે, પ્રભુ તુમ ભક્તિ દાન મોય દીજે, પ્રભુ મોય ભક્તિ દાન તુમ દીજે. શાનું દાન આપો? ભક્તિનું દાન આપો. હે નાથ, તમે મને ભક્તિનું દાન આપો. કારણ કે ભગવાનમાં ભક્તિ કરવી, ભગવાનની ભક્તિ કરવી એ ભગવાન સ્વયં આપે છે, સ્વયં આપે છે. ભગવાનની મૂર્તિમાં અતિશય સ્નેહ ભગવાન સ્વયં આપે છે. અને કેવી રીતે આપે છે, એની પ્રક્રિયા શું છે, એ સારંગપુરનું બીજું વચનામૃત, ભગવાનની મૂર્તિમાં અતિશય હેત થયાનું વચનામૃત છે. અત્યારે એ યુવા સભા દરમિયાન ચાલે છે, એના 2 ભાગ થયેલા છે અને 3જો ભાગ હમણાં થશે. એ વચનામૃતને વાંચીને સાંભળીને વિચારીને મનન ચિંતન કરીએ ને એટલે હૃદયમાં ભક્તિ ઉદય થાય. જેના હૃદયમાં ભક્તિ છે એવા સદગુરુ છે, જેના હૃદયમાં ભગવાન પ્રત્યેનો અપાર પ્રેમ છે એવા જે સત્પુરુષ છે, એવા સત્પુરુષનો આપણી ઉપર જેમ જેમ રાજીપો થતો જાય. ગઢડા પ્રથમનું 58મું વચનામૃત, મોટા પુરુષનો જેમ જેમ ગુણગ્રહણ કરતો જાય, જેમ જેમ ગુણગ્રહણ કરતો જાય એમ એની ભક્તિ વૃદ્ધિ પામતી જાય. ભક્તિ વૃદ્ધિ પામવાનો ઉપાય જ આ છે કે મોટાનો ગુણ દિવસે ને દિવસે વધારે, જેટલો વધે જેટલો વધે જેટલો વધે, આપણી તાકાત ખૂટી જાય ત્યાં સુધી મોટાનો ગુણ વિચાર્યા જ કરીએ, વિચાર્યા જ કરીએ, વિચાર્યા જ કરીએ. એનાથી ભક્તિ હૃદયમાં ઉત્પન્ન થાય છે. પ્રતાપસિંહ રાજાને વૈરાગ્ય હતો, સંસાર છોડીને નીકળી ગયા, પરંતુ જ્યારે સુવ્રત મુનિના દર્શન કર્યા છે ત્યારે પ્રતાપસિંહ રાજાને સૌ પ્રથમ એવું નથી જણાતું કે સુવ્રત મુનિ જે ભગવાનને અર્પણ કરે છે એ બધા ફળ ભગવાન પોતે ગ્રહણ કરે છે. એ બધુંય જ્યારે એમને જેમ જેમ સ્વામીમાં હેત વધતું ગયું, જેમ જેમ સ્વામીના હૃદયનો રાજીપો લેતા ગયા, જેમ જેમ સ્વામીની આજ્ઞા પ્રમાણે જગન્નાથજીના દર્શનાદિક કરવાનું શરૂ કર્યું, ત્યારે પ્રતાપસિંહ રાજાના હૃદયમાં ભક્તિના બીજ ઉદય થયા. અને જ્યારે ભક્તિના બીજ ઉદય થયા ત્યારે એમને દેખાનું કે સ્વામી તો જે અર્પણ કરે ભગવાન પોતે સ્વયં ગ્રહણ કરે છે. અને ત્યારે પોતે ઈચ્છા ધારી કે તમારા હાથે જેમ ભગવાન આ બધું ગ્રહણ કરે છે એમ મારા હાથે પણ ગ્રહણ કરે, મને પ્રભુના દર્શન થાય. એ તલપ જાગવી એ મોટાના રાજીપાથી થાય છે. ભગવાન તરફનું ખેંચાણ, જેને ખેંચાણ છે એના અંતરના આશીર્વાદ, એના અંતરના રાજીપાથી થાય છે. ભક્તિ જે આપણે કરતા હોઈએ છીએ સ્થૂળ ભાવની ભક્તિ છે. સ્વામી અહીં જે આ વાતો લખે છે સૂક્ષ્મ ભાવની, કારણ ભાવની ભક્તિની વાત લખે છે. અને ભક્તિનું ઉદય થવું એ કેવળ ને કેવળ જે એ ભક્તિના લેવલ સુધી પહોંચેલા મહાપુરુષો છે
એને જેમ આપણે રાજી કરીએ, એવા સદગુરુને આપણે જેમ રાજી કરીએ, જેમ જેમ એનો રાજીપો લઈએ, કેવી રીતે મોટાને મારી ઉપર હેત થાય, હું કેમ બોલું, કેમ વર્તું, કેમ જીવું, કેવી રીતે મારા જીવનની હું રૂપરેખા બનાવું કે જેનાથી મારી ઉપર એવા ભક્તિવાન પુરુષો રાજી થાય, ત્યાર પછી ભક્તિનું દાન મળે છે, દાન મળે છે. કદાચ વૈરાગ્ય છે ને, એના સ્વરૂપને સમજીને જીવ એમ વર્તવા લાગે ને તો વૈરાગ્ય આવી જતો હોય. ધર્મ છે ને, એ શાસ્ત્રના વચનને વાંચે સાંભળે તો ધર્મ છે એને પાડવા લાગે એટલે ધર્મ આવી જાય. પણ ભક્તિ છે ને એ એવી છે, કોઈ કરવા લાગે તો ભક્તિ આવી ના જાય, આવી ના જાય. ભક્તિ છે એનું મૂળ સ્વરૂપ તો એ છે ભગવાનમાં ખેંચાણ, ભગવાનમાં જોડાણ, ભગવાનમાં ચોંટી જવું, એ ભક્તિ છે. અને એ ભક્તિ જે ચોંટેલા છે એનાથી જ આવે છે, જે ચોંટેલા છે એનાથી જ આવે છે. શાસ્ત્રનો એ નિયમ છે, શાસ્ત્રએ આપ્યું છે, અને સદગુરુની વાતોની અંદર પણ એમ જ છે. જેમ જેમ મોટા પુરુષનો ગ્રહણ, જેમ જેમ ગુણ ગ્રહણ કરતો જાય. મહાનુભાવાનંદ સ્વામીનો પ્રશ્ન છે કે મહારાજ, દિવસે દિવસે અવગુણ માત્રનો નાશ થાય અને ભગવાનની ભક્તિ વૃદ્ધિ પામે એનો શું ઉપાય છે? બસ મહારાજ કે મોટા પુરુષનો ગુણ ગ્રહણ કરે. ગુણ ગ્રહણ કરે મોટા પુરુષનો તો એની શું વૃદ્ધિ પામે છે? ભક્તિ વૃદ્ધિ પામે છે. અને ભક્તિ વૃદ્ધિ પામે પછી આજે સ્વામીની લખેલી વાતો છે ને એનો અનુભવ થાય. સ્વામી જે અહીં ભક્તિ લખે છે ને, ભક્તિનું ફળ કેવું મળે છે, એ ભક્તિ દ્વારા ભક્તને કેવો અનુભવ થાય છે, સ્વામી અનુભૂતિના શિખરેથી આ વાતો લખે છે. અને આપણે નીચે તળેટીમાં ઉભેલા છીએ એટલે બે વચ્ચે કોઈ ફળ ઠેક ટોચ ઉપર હોય ગિરનારની, અને આપણે ગિરનારની તળેટીમાં ઊભા હોય, ત્યાંથી ટોચ ઉપરનું ફળ જોઈતું હોય, તો ત્યાં કેવી રીતે પહોંચાશે એનો ઉપાય પણ આપણે શીખવો પડે, જોવો પડે કે આ જગ્યાએથી જઈએ તો ન્યા પહોંચાશે. એમ સ્વામી અહીં જે વાતો લખે છે એ શિખર પરની વાતો લખે છે, શિખર પરની. અને આપણે આપણા આત્માને ત્યાં સુધી લઈ જવા માટેના ઉપાય આ છે. અને જ્યારે ભક્તિ પરાયણ જ્યારે આપણો આત્મા થઈ જાય, ભક્તિએ યુક્ત, ભક્તિથી ભરપૂર જ્યારે આપણો આત્મા થઈ જાય, ત્યારે અહીં સ્વામી લખે છે એવું થાય. બ્રહ્મલોક લગી એનું ચિત્ત ક્યાંય ચોટે નહીં. અનન્ય ભાવે કરે ભક્તિ, મન વચન કર્મે કરી, ભાવે નહીં હરિ ભક્તિ વિના, એવી વાત અંતરમાં આવી ઠરી. અનન્ય ભાવે જે ભક્તિ કરે, અનન્ય ભાવે, ભક્તિમાં અનન્ય ભાવ જોઈએ. મહારાજ સિવાય બીજે ક્યાંય વૃત્તિ જાય નહીં, મહારાજ સિવાય બીજું કોઈ પણ અધિક વધારે જણાય નહીં, મહારાજ સિવાય. બસ બધાનું કારણ એ શ્રીજી મહારાજ છે, શ્રીજી મહારાજનું કારણ કોઈ નથી, કોઈ નથી. પરથી પર જે કહેવાય છે શાસ્ત્રમાં, જેને પરથી પણ પર કયા છે, એ મને મળ્યા એવા મહારાજ એ જ છે. જે તેજને વિશે મૂર્તિ કહેવાય છે, એ જે મૂર્તિ છે, જે સર્વનું કારણ છે, જે સર્વોપરી કહેવાય છે, એ મને મળ્યા એવા મહારાજ છે. અનન્ય ભાવે, અનન્ય ભાવે ભક્તિ કરવા માટે છે ને હૃદયને માખણ જેવું કરી દેવું પડે, હૃદયમાંથી કઠોરતાને કાઢી નાખવી પડે. કઠોર હૃદયવાળો ક્યારેય પણ ભગવાનની ભક્તિ નથી કરી શકતો. કઠોર વાણી, કઠોર વર્તન, કઠોર હૃદય એવો વ્યક્તિ ક્યારેય ભગવાનમાં મસ્ત નથી બની શકતો જેનો માખણ જેવો કોમળ સ્વભાવ હોય. કોમળ સ્વભાવ, કોમળ હૃદયને કોમળ જેનું વર્તન હોય એ ભગવાનની ભક્તિમાં ચોંટી શકે છે. કારણ કે ભક્તિનું મૂળભૂત સ્વરૂપ કોમળતા છે. જેના હૃદયમાં કોમળતા નથી, જેના જીવનમાં કોમળતા નથી, જેના વર્તન અને વાણીમાં કોમળતા નથી, એ ભગવાનની ભક્તિ નહીં કરે. અને જેની અંદર ભક્તિ દેખાય છે એ મોટા પુરુષોના દર્શન કરીએ, એ મોટા પુરુષોને નજીકથી અનુભવીએ, એવા મોટા સંતો હરિભક્તો એનો અનુભવ આપણે કરીએ ને, તો એના જીવનમાં કેવળ કોમળતા છે. કારણ કે ભક્તિને ઉદય થવા માટે જમીન તો કરવી પડે ને. આપણે અહીંયા આગળ ઘણી ખેતી કરવી હોય પણ જમીન જ હરખી ના હોય તો આપણે ઘણું વાવવું હોય તો પણ એ ઉગતું નથી. પ્રકાશ છે, પાણી છે, બધી સુવિધાઓ છે,
પણ જમીન નથી એમ ભક્તિના બીજને ઉગવા માટેની જમીન છે કોમળતા. કઠોરતાનો ત્યાગ અને કોમળતાનું ગ્રહણ કરવું એ ભક્તિના બીજને ઉદય થવા માટેની જમીન છે. પહેલાં તો જમીન તૈયાર કરવી પડે અને પછી એનું બીજ સદગુરુની દ્રષ્ટિ દ્વારા વાવવું પડે, એને સદગુરુના રાજીપા રૂપી ખાતર પાણીને પ્રકાશ આપવા પડે, ત્યારે એ ભક્તિરૂપી જે વૃક્ષ છે વટવૃક્ષ થઈ આપણા હૃદય આકાશમાં જ્યારે છવાઈ જાય ત્યારે હૃદયના એક એક સ્પંદનની અંદર ભક્તિ ભક્તિ ભક્તિ, ભગવાનની મૂર્તિ પ્રત્યેનો પ્રેમ પ્રેમને પ્રેમ, હેત હેતને હેત અંદરથી સતત વહ્યા કરે. અને સતત એના હૃદયની અંદર જે શ્રીજી મહારાજે પ્રથમના 78મા વચનામૃતમાં કીધું, એને તો આઠે પોર અહો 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 સરખું થાય. એને એમ ના થાય કે કંઈક મારું લૂંટાઈ ગયું, કંઈક જતું રહ્યું એવું ન થાય, કંઈક મળી જાય તો એને એવું ના થાય કે મને કંઈ મળી ગયું. જેની પાસે મેં કીધું એમ કે ડોલર પડ્યા છે 1800 ને એને કદાચ 1000 રૂપિયા મળ્યા તેને એમ લાગે મને બહુ કંઈ મળી ગયું, અને કદાચ ખોવાઈ જાય તો 1000 રૂપિયા ખોવાઈ ગયા તો કાંઈ નહીં, હવે બીજા આમના વટાવી લેશું, હવે 1000 જ છે ને, $20 થયા, કાંઈ નહીં, એમાં કશું છે નહીં, એટલાના તો પાણીના બોટલ લઈને પી જતા હોઈએ. એમ કરીને એની કોઈ ગણતરી જ નથી. એમ ભગવાનની મૂર્તિમાં જ્યારે હેત થાય છે ને ત્યારે બાકીનું આવે ને તો એમ ના થાય કે આવી ગયું, કંઈક મળે તો એમ ના થાય મળી ગયું, અને જતું રહે ને તો એમ ના થાય કંઈક જતું રહ્યું, બસ એને તો એમ છે મને તો જે આ ભગવાનના સ્વરૂપમાં હેત મળ્યું છે, મૂર્તિ મળી છે, મારી માટે ચિંતામણી તુલ્ય છે, મારે તો એ ના જવું જોઈએ, બાકી બધું જાય ચાલે, એને ભક્તિ કહેવાય. સ્વામી લખે છે, નિષ્કામ ભક્તિ નાથની જેને કરવા છે મને કોડ, બીજા સકામ ભક્ત સમૂહ હોય તોય હોય નહીં એની હોડ. નિષ્કામ ભક્તિ નાથની જેને કરવા છે મને કોડ, બીજા સકામ ભક્ત સમૂહ હોય તોય હોય નહીં એની હોડ. સ્વામી કહે છે, ભગવાનની નિષ્કામ ભક્તિ જે કરે, ભક્તિમાં પણ સકામ ભક્તિ હોય છે અને નિષ્કામ ભક્તિ હોય છે. સકામ ભક્તિ એટલે કોઈ પણ ભગવાન પાસેથી અપેક્ષાએ સહિત થતી ભક્તિ. હું 12 પૂનમ ભરું તો ભગવાન મને આવું આપે, હું આટલું આમ કરું તો ભગવાન મારું આવું કામ કરે, એને સકામ ભક્તિ કહેવાય. અને જેને એમ છે મારે તો મારા મહારાજ મારી પર રાજી રહે, મારે કશું જ જોતું નથી, એક પુરુષોત્તમ નારાયણના ચરણારવિંદની સેવા સિવાય ને એક ભગવાનની મૂર્તિ સિવાય ભગવાનના સદગુરુના રાજીપા સિવાય મારે કશું જ જોતું નથી, એને નિષ્કામ ભક્તિ કહેવાય. સકામ ભક્ત છે એ સકામ ભક્ત નિષ્કામ ભક્તિ જે છે એના સમાન ક્યારેય થઈ શકતો નથી, કારણ કે ઓલાને તો વેપારની જેમ અપેક્ષા છે, હું કંઈક કરું, હું 100 માળા કરું તો ભગવાન મને આવું આપે, હું આવું કરું તો ભગવાન મને આવું આપે. હા, નિષ્કામ ભક્તિ જ્યાં સુધી હજુ આપણું એ લેવલ ના થાય ત્યાં સુધી સકામ થઈએ ને તો એ ગુરુજી કહે છે ને મહારાજ પાસે થવું, બીજે ના થવું, જે કાંઈ આપણી સકામ ભક્તિ કરીએ ને તો એ મહારાજ પાસે કરીએ, કારણ કે આપણી કેપેસિટી પ્રમાણે જ ભક્તિ થાય, એટલે મહારાજ પાસે કરીએ. પણ જે નિષ્કામ ભક્ત છે એ તો ભગવાનની ચતુર્ધા મુક્તિને પણ નથી ઇચ્છતો, એમ પ્રથમ પ્રકરણનું 43મું વચનામૃત કહે છે. ચતુર્ધા મુક્તિને પણ એવો નિષ્કામ ભક્તિવાળો ભક્ત નથી ઇચ્છતો, એને તો એમ જ છે યુઝ મી, જેમ ડસ્ટબિન ઉપર લખેલું હોય છે યુઝ મી, મારો ઉપયોગ કરો. ડસ્ટબિન ક્યારેય એવું નથી કહેતું મને સાફ કરો, તમારો બધો જ કચરો મને આપો. એમ જે ભગવાનની નિષ્કામ ભક્તિ જે કરે છે ને એ ભૂમિકા એટલી ઊંચાઈ ઉપર છે. આ બધી જ સ્વામીની વાતો શિખરો પરની છે, શિખર પરની છે. નિષ્કામ ભક્તિ એટલે ભગવાન સિવાય બીજું કશું જ નથી જોઈતું. તુમ બિન તુમ મોરે મોહે ઓર ન દઈયો યહી મોજ મેં પાવું, નાથ તેરે દ્વાર પર્યો ગુણ ગાવું. પ્રેમાનંદ સ્વામી કહે છે, પ્રભુ તારા દરવાજે પડ્યો પડ્યો હું તારા ગુણ ગાઈશ, મને તમારા સિવાય બીજું કશું જ ના આપશો. તુમ બિન તુમ મોહે ઓર ન દઈયો,
તમારા સિવાય તમે મને બીજું કાંઈ ના આપો, આવું ઈચ્છે નિષ્કામ ભક્તિવાળો. બહુ અઘરું છે, કારણ કે આપણે કંઈક તો ભગવાન પાસેથી જોતું જ હોય. બહુ ગણતરીના ભક્તો હોય કે જેને ભગવાન પાસેથી કશું નથી જોતું, પણ એવા ભક્તો નથી એવું આપણે ન કહી શકીએ. પૃથ્વી ઉપર એવા ભક્તો પણ છે, ભગવાનની કૃપાથી એવા સંતો ભક્તો આપણને દર્શન આપે છે. પૂજ્યપાદ ગુરુજીના જીવનની અંદર છે. ગુરુજીએ ક્યારેય પણ, ગુરુજીએ ઘણી વખત આ વાત કરેલી છે, આપણા ઉપદેશને અર્થે મેં મહારાજ પાસે ક્યારેય મારા માટે પ્રાર્થના કરી નથી હજુ આજ દિવસ સુધી. એ નિષ્કામ ભક્તિ કહેવાય. નિષ્કામ ભક્તિનું લેવલ, નિષ્કામ ભક્તિ જેના હૃદયમાં છે એની કૃપા થકી આવે છે. ભગવાન સિવાય કાંઈ ન જોઈએ. હે મહારાજ, તમે મારો ઉપયોગ કરો, હું તમારા માટે વપરાઈ જઉં. તમે જેમ મને વાપરવા ઈચ્છો, મને પોતા તરીકે રાખો તોય ભલે, અને મને તમારા મંજનના કપડાં તરીકે રાખો તોય ભલે, મને તમારો વાઘો બનાવો તોય ભલે, મને તમારી ચાખડી બનાવો તોય ભલે, મને તમારો દરવાની બનાવો તોય ભલે, અને કદાચ તમારે કોઈ જગ્યાએ રસ્તામાં ચાલવાની અંદર ખાડા પડતા હોય ને તો પ્રભુ મને વાટીને એમાં પૂરી દો ને, તમને ઠેસ ના લાગે ને એવો મને બનાવી દો તોય ભલે, હું તો તમારી વસ્તુ છું. કર્તાપનો છે વિષ સમાન, તેથી દૂર રહે ભગવાન. કરતા અકરતા મારો નાથ, હું તો વસ્તુ હરિની સાક્ષાત, હું તો વસ્તુ હરિની સાક્ષાત, વસ્તુ છું ભગવાનની. એવી જેને ભક્તિ હોય એને નિષ્કામ ભક્તિ કહેવાય. એવી ભક્તિને આદરે જેમાં લોક સુખ નહીં લેસ, તેમ સુખ શરીરનો ઈચ્છે નહીં અહો નિસ. મેલી ગમતું નિજ મનનો હાથ જોડી રહે હરિ હજૂર, સેવા કરવા ઘનશ્યામની બાવ બેતરમાં ભરપૂર. એવો જે નિષ્કામ ભક્તિવાળો ભક્ત છે એને મન ગમતું ક્યારેય હોય જ નહીં. એનું મન જ એની પાસે ના હોય. જેની પાસે મન છે એની પાસે ક્યારેય નિષ્કામ ભક્તિ થાય નહીં. જેની પાસે મનની અર્પણ જેને મનને કરી દીધું છે એ જ ભગવાનની નિષ્કામ ભક્તિ કરી શકે છે. નિષ્કામ ભક્તિના પાયામાં પહેલામાં પહેલું રહેલું છે પોતાનું મન પહેલાં અર્પણ કરીએ. સદગુરુની ભક્તિ કરીએ તો પણ મન અર્પણ કરીને જે કરે એ નિષ્કામ ભક્તિ એનાથી થાય છે, જેના કારણે ભગવાનનો, ભગવાનના સદગુરુનો એની પર રાજીપો થાય છે. સત્સંગની અંદર પણ આપણે જોઈએ ભગવાનના એવા ભક્તો હોય, મારે કાંઈ ના જોઈએ, બસ બધા રાજી થાય, મારું નામ નહીં, મને હાર નહીં, એને કાંઈ બોલાવવાપણું નહીં, કશું જ નહીં, મારી પર રાજી થાય, તો એની પર બધા રાજી થાય. અને કોઈ સેવા કરી હોય અને કદાચ એના નામનો ઉલ્લેખ રહી ગયો અને પછી સદગુરુ, કોઈ મોટા ગુરુજી જેવા સંતે કીધું કે કોઈ બીજા સંતે, કોઈ ભક્તે કીધું અને એમાં નામ રહી ગયું, અને જો આપણને એમ થાય કે હું સેવામાં હતો તો એ નિષ્કામ ભક્તિ ના કરી શકે. નિષ્કામ ભક્તિવાળાને મૂળમાં તો સૌથી પહેલાં પહેલું એ છે, એનું મન એની પાસે હોય જ નહીં. મન જેની પાસે નથી એને જ ભક્તિ કરવાની મજા આવે. જેનું મન પોતા પાસે હોય ને એ ભક્તિ ક્યારેય પણ મોજથી ના કરી શકે, દુખિયારો થઈને ભક્તિ કરે. અને જેને મન પોતાની પાસે ના રાખ્યું એ સદાય સુખમાં રહીને ભક્તિ કરી શકે. ભાવે જેવું ભગવાનને સમો જોઈ કરે તેવી સેવ, પણ વન સમે વિચાર વિના ત્યાર ન થાય તત ખેવ. ભગવાનને જ્યારે જેવું ગમે એવું કરે, ભગવાનને જે ન ગમે એવું ના કરે. એવા ભક્તની ભક્તિ વાલી લાગે વાલાને મન, એવા ભક્તની ભક્તિ વાલી લાગે વાલાને મન. નિષ્કુળાનંદ કહે નાથજી તે ઉપર થાય પ્રસન્ન. સ્વામી કે એવા ભક્તની જે ભક્તિ છે ને ભગવાનને બહુ વાલી લાગે છે.
આપણે કેટલી ભક્તિ કરીએ છીએ એના કરતાં પણ કેવી રીતે ભક્તિ કરીએ છીએ કે મારી ઉપર ભગવાનને વ્હાલ થાય, ભગવાનને વ્હાલું લાગવું જોઈએ. આપણી ભક્તિ, આપણે કોઈ સદગુરુની ભક્તિ કરીએ છીએ, કોઈ ભક્તની ભક્તિ કરીએ છીએ, બધાની ભક્તિ થાય, ભક્તની પણ ભક્તિ થાય. શ્રીજી મહારાજ મધ્યના 28માં કહે છે, હું ભગવાનના ભક્તની ભક્તિ કરું છું એ જ મારે વિશે ગુણ છે. ભગવાનના ભક્તની પણ સેવા ચાકરી, સદગુરુની અનુવૃત્તિમાં વર્તવું એની ભક્તિ છે. કોઈ ભક્ત છે એની સેવા ચાકરી કરવી એની ભક્તિ છે. અને ભગવાનની પણ ભક્તિ, ભક્તની ભક્તિ જેને આવડે, સદગુરુની ભક્તિ જેને આવડે, એને જ પરમાત્માની ભક્તિ આવડે છે. જેને ભક્તની કે સદગુરુની ભક્તિ કરતાં આવડી નથી એને ક્યારેય પુરુષોત્તમ નારાયણની ભક્તિ એનામાં આવતી નથી. કારણ કે ભક્ત અને સંત એવા મોટા પુરુષ એની કૃપા મેળવીને, એના થકી ભક્તિને મેળવીને, એના હૃદયમાં રહેલું ભક્તિનું બીજ મેળવીને ભક્તિના માર્ગે આગળ વધાય છે. નિષ્કુળાનંદ સ્વામી લખે છે, જે ભક્ત એવો હોય કે ભગવાનની મરજી જોઈને વર્તે એવો જે નિષ્કામ ભક્તિવાળો ભક્ત છે એની ઉપર ભગવાન સદાય પ્રસન્ન થાય છે. આવી ભક્તિ આપણા હૃદયને વિશે આવે એવી આપણે મહારાજ સ્વામી અને ગુરુજીના ચરણો પ્રાર્થના કરીએ. અહીંયા આગળ કડવું 5 પૂર્ણ થાય છે. ઘનશ્યામ મહારાજની જે, શ્રીપતિમ શ્રી ધર્મ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ.